બાકોર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ સી.કે. સિસોદિયા સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ખાનપુર તાલુકાના ડીજે સાઉન્ડ સિસ્ટમ માલિકો સાથે બેઠક યોજવામાં આવી। તારીખ 8/4/2024ના રોજ ખાનપુર તાલુકાના તમામ ડીજે સાઉન્ડ સિસ્ટમના માલિકો સાથે બાકોર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ સી.કે. સિસોદિયા સાહેબે સુપ્રીમ કોર્ટના સાઉન્ડ લિમિટ નિયમોનું પાલન કરવા તથા કલેક્ટરશ્રીને આ બાબતે ચાલતા જાહેરનામાને વાકેફ કરવામાં આવ્યા હતા તથા ડીજેના નિયમ અનુસાર ઉપયોગ કરવા અંગે પણ સમજ આપવામાં આવી હતી। અનિયંત્રિત રીતે ડીજે વગાડી અવાજનું પ્રદૂષણ ફેલાવવું અટકાવવા જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું ડીજે વગાડવા માટે 7 દિવસ પૂર્વે મામલતદાર કચેરીએથી મંજૂરી લેવી પડશે। મંજૂરી વિના વાગતા ડીજે જપ્ત થશે। અવાજનું પ્રદૂષણ ફેલાવતા અને વારંવાર ટ્રાફિક જામનું કારણ બનતા ડીજે સાઉન્ડ સિસ્ટમને નિયંત્રિત કરવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટે એક ચુસ્ત પગલું ભર્યું છે અને ગુજરાત પોલીસ અધિનિયમ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરી ડીજે સિસ્ટમની હવે નોંધણી ફરજિયાત કરી છે। ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33 મુજબ મળેલી સત્તાથી ડીજે સિસ્ટમને નિયંત્રિત કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે। આ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે ડીજે સાઉન્ડ વગાડનારા લાંબા સમય સુધી રસ્તા પર ઊભા રહી ટ્રાફિક જામ કરે છે, નિયત માત્રા કરતાં વધુ પ્રમાણમાં સાઉન્ડ વગાડી અવાજનું પ્રદૂષણ કરે છે, તેના કારણે છાત્રોને અભ્યાસમાં ખલેલ પહોંચે છે, દર્દી થતા સિનિયર સિટીઝન્સને પરેશાની ઊભી થાય છે। ડીજેના કારણે સાંપ્રદાયિક અથડામણ થવાના પણ બનાવ બન્યા છે, તેથી ડીજે સાઉન્ડ સિસ્ટમને નિયંત્રિત કરવાનું ઉચિત જણાય છે। વળી સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદા અને સરકાર દ્વારા નિયત કરવામાં આવ્યા છે। આ જાહેરનામાથી કલેક્ટરે આદેશ કર્યો છે કે ડીજે સાઉન્ડના માલિકોએ તેની નોંધણી નજીકના પોલીસ સ્ટેશનમાં કરાવવાની રહેશે અને તેને વગાડવા માટે 7 દિવસ અગાઉ મામલતદાર કચેરીમાંથી મંજૂરી મેળવવાની રહેશે। પરવાનગી મેળવ્યા બાદ તેની શરતોના ભંગ બદલ પરવાનો લેનાર સામે કાર્યવાહી કરવામાં આવશે। રાત્રે 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી ડીજે વગાડી શકાશે નહીં। સરકારે નિયત કરેલ દિવસ માટે તેમાં છૂટછાટ મળશે। કલેક્ટરશ્રીએ જણાવ્યું કે અનિયંત્રિત રીતે અને અનધિકૃત ડીજે વગાડતા સંચાલક સામે કાર્યવાહી કરવાની પોલીસ કોન્સ્ટેબલ સુધીના પોલીસ કર્મીઓને સત્તા આપવામાં આવી છે। રિપોર્ટર ભરત ખાંટ, સિટી ગોલ્ડ ન્યૂઝ, મહીસાગર।